હેલો, વેલકમ ટુ અંજની ટેકનોલેબ્સ એન્ડ ઇન્સ્ટિટ્યૂટ. આપણે આગળના લેક્ચરમાં બીજા બૂટસ્ટ્રેપના ક્લાસીસ જોયા અને હવે આપણે જોવા જઈ રહ્યા છે બૂટસ્ટ્રેપના આગળના ક્લાસીસ, જેમાં ફર્સ્ટ આવે છે લિસ્ટના ક્લાસીસ. યસ, આપણે લિસ્ટમાં કઈ રીતે ક્લાસ બધા યુઝ કરશું એ આપણે જોઈશું. તો આની અંદર તમે જોઈ શકો છો કે અલગ અલગ છે. લિસ્ટ અનસ્ટાઇલ્ડ ક્લાસ, સેકન્ડ છે લિસ્ટ ઇનલાઇન, લિસ્ટ ઇનલાઇન આઇટમ, text trunket. So first is list unstyled. The Bootstrap list unstyled class can remove the default list style and left margin only from the list items. Yes. તો અનસ્ટાઇલ નો મિનિંગ શું થાય? જ્યારે અમુક વખતે આપણે એવું હોય કે આપણે જે લિસ્ટિંગ થાય છે એ તમારે લિસ્ટ ટેગ યુઝ કરવો છે, પણ લિસ્ટ ટેગની અંદર જે લિસ્ટિંગના સિમ્બોલ્સ આવતા હોય એ બધા તમારે રિમૂવ કરી નાખવા છે, નંબર્સ રિમૂવ કરી નાખવા છે. ઓર્ડર્ડ લિસ્ટ હોય કે અનઓર્ડર્ડ લિસ્ટ હોય એમાં એ રિમૂવ કરવા છે. તો એ ટાઈમે આપણે લોકો લિસ્ટ અનસ્ટાઇલનો યુઝ કરીએ છીએ. તો પ્રોગ્રામ જોઈશું એટલે ખબર પડે. આ પ્રોગ્રામમાં બધા ત્રણે એક સાથે લઈ લીધા છે, બધા જે ક્લાસ છે. તો ફર્સ્ટ આપણે યુએલની અંદર યુઝ કર્યું છે લિસ્ટ અનસ્ટાઇલ્ડ, એટલે લિસ્ટ અનસ્ટાઇલ્ડ રન કરીએ. શું આવે છે જોઈએ. ફર્સ્ટ ખાલી આ તમે જોયું હશે, અહીંયાથી લિસ્ટિંગ રિમૂવ થઈ ગયું છે. સપોઝ કે આપણે આ ક્લાસ રિમૂવ કરી દઈએ છીએ તો શું થાય છે એ જોઈએ, એ તમને આઈડિયા આવશે. એક લેફ્ટ માર્જિનની સ્પેસ રિમૂવ કરી દીધી થઈ જશે આમાં, અને થઈ ગઈ છે. એ ક્લાસ રિમૂવ કર્યા પછી લેફ્ટ માર્જિન પણ આવી જશે અને સિમ્બોલ્સ પણ આવી જશે. તો આ લેફ્ટ માર્જિન પણ આવી ગયું અને આ સિમ્બોલ્સ પણ આવી ગયા. તો જ્યારે આપણે લેફ્ટ માર્જિન અને જે સિમ્બોલ્સ યુઝ કરીએ છીએ એ રિમૂવ કરવા હોય ત્યારે લિસ્ટ અનસ્ટાઇલ્ડનો યુઝ કરીએ છીએ. એવી જ રીતે સેકન્ડ છે લિસ્ટ ઇનલાઇન. જોઈએ લિસ્ટ ઇનલાઇન આઇટમ. By using list inline classes, we can remove the list bullets and show the list item in same line with same line margin, light margin. તો શું થશે? આ રીતે સેમ લાઇનમાં આપણે જ્યારે જોવું હોય, સેમ લાઇનમાં, અને એના આગળના જે સિમ્બોલ્સ છે એ બધા રિમૂવ કરી દેવા છે, પ્લસ માર્જિન રિમૂવ કરી દેવું છે, બુલેટ્સ રિમૂવ કરી દેવા છે. તો એ રીતે થઈ શકે છે. એક ઇનલાઇન એટલે એક જ લાઇનની અંદર આપણે લોકો આવી જાય છે. લિસ્ટ ઇનલાઇન યુએલમાં યુઝ થશે અને લિસ્ટ ઇનલાઇન આઇટમ એલઆઈમાં યુઝ થશે. પ્રોગ્રામમાં જોઈએ એટલે ખબર પડે. યુએલ ક્લાસ ઇક્વલ્સ ટુ લિસ્ટ ઇનલાઇન અને એની અંદર લિસ્ટ ઇનલાઇન આઇટમ જેટલી પણ પછી આપણે એમાં એલઆઈ એડ કરતા જઈએ એ દરેકની અંદર લિસ્ટ ઇનલાઇન આઇટમ આપણે એડ કરતા જઈશું. તો આ સેકન્ડ વન છે એ એનું છે, લિસ્ટ ઇનલાઇન અને લિસ્ટ ઇનલાઇન આઇટમ. હવે એના પછી થર્ડ છે એ પ્રોપરલી વર્ક આમાં નથી કરતું. તમે તમારા લેપટોપમાં ટ્રાય કરી જોજો, ત્યાં બરાબર વર્ક કરતું હોય તો. એટલે થોડું આમાં પ્રોપરલી વર્ક નથી આમાં થતું. ટેક્સ્ટ ટ્રંકેટ ક્લાસ ટુ ટ્રંકેટ ધ લોંગર ટેક્સ્ટ વિથ એન ઇલિપ્સિસ એન્ડ ઇટ્સ ઓપ્શનલ છે. આ કરવું હોય યુઝ તો કરી શકાય છે, પણ આમાં કેવી રીતે થાય છે કે બહુ લાંબુ ટેક્સ્ટ જ્યારે હોય તો એને ડોટ કરીને આવી જાય ને. આપણે લોકો જોતા હતા CSSમાં આપણે આના પ્રોગ્રામ કર્યો છે, તો એ રીતનું આની અંદર આવી જાય. સપોઝ કે આ ટેક્સ્ટ બહુ લાંબુ છે અથવા તો આ ટેક્સ્ટ બહુ લાંબુ છે, તો આટલું આવી ગયું અને પછી ડોટ એ રીતે. પણ એ આમાં પ્રોપરલી વર્ક નથી કરતું. તમે તમારી રીતે ટ્રાય કરીને જોજો, તમારા લેપટોપમાં ટ્રાય કરીને જોજો. તો ટેક્સ્ટ ટ્રંકેટ થયું. હવે આપણે નેક્સ્ટ જોઈશું લિસ્ટ ગ્રુપ. આ હતું સિમ્પલ લિસ્ટ બૂટસ્ટ્રેપ 3નું, અને એના પછી છે લિસ્ટ ગ્રુપ. તો એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ. તો થેન્ક યુ.